મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું ગુજરાત અને મહારાષ્ટ્રનો ફેમસ નાસ્તો કોથમીર વડીની રેસીપી। તો ચલો એકદમ સરળ રીતથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો કોથમીર વડી બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે। અહીં ચણાનો લોટને ચાળીને લેવો। ત્યારબાદ ખટાશ માટે મેં અહીં 1/4 કપ જેટલું ખાટું દહીં લીધું છે। જો તમારી પાસે ખાટું દહીં ન હોય તો તમે અડધા લીંબુનો રસ છે ઉમેરી શકો। હવે અહીં આ બંને વસ્તુનું બેટર બનાવવા માટે આપણે અહીં 1 કપ પહેલાં પાણી ઉમેરીશું અને ધીમે ધીમે મિક્સ કરી દઈશું। એકસાથે પાણી ન ઉમેરવું, થોડું થોડું કરતાં ઉમેરતા જવાનું અને ગાંઠા ન રહેવું, એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે। તો 1 કપ પાણી આખું સમાઈ જાય ત્યારબાદ આપણે બીજો કપ પાણી ઉમેરીશું, એટલે કે જેટલો તમે ચણાનો લોટ લ્યો એના કરતાં ડબલ પાણી આમાં ઉમેરવાનું છે। તો અહીં બીજો કપ પાણી મેં ઉમેરી દીધું છે અને એને મિક્સ કરી લેશું। હવે આપણે આમાં મસાલા કરીશું। તો સૌપ્રથમ આપણે અહીં આદું છે એને મેં ખમણી લીધું છે। તમે આદું છે એની પેસ્ટ પણ ઉમેરી શકો। ત્યારબાદ 1 તીખું મરચું છે એને ઝીણું સમારીને ઉમેરી દેવાનું છે। ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, મીઠું સ્વાદ પ્રમાણે। ત્યારબાદ દહીં આપણે ખાટું ઉમેર્યું છે તો અહીં 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની છે, જેનાથી આપણો આ કોથમીર વડીનો સ્વાદ છે એકદમ તીખો, ખાટો અને મીઠો આવશે। તો બધી વસ્તુ મિક્સ થઈને તૈયાર છે। તો આપણું આ જે બેટર તૈયાર થઈ ગયું છે। હવે આપણે કોથમીર વડી બનાવવા માટે આ બેટરને કૂક કરવાનું છે। તો એની માટે અહીં આપણે જાડા તળિયાવાળા વાસણમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલું જીરું, થોડી હિંગ અને 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરવાના છે। અને ત્યારબાદ અહીં 1/4 કપ જેટલી શેકેલી શીંગનો ભૂકો ઉમેરવાનો છે, જે મેં અધકચરો ખાંડીને તૈયાર કરી લીધો છે। તો હવે 1 મિનિટ માટે શેકીને જે આપણે બેટર તૈયાર કર્યું છે એ ઉમેરીશું। તો બેટર એડ કરતાં પહેલાં એક વખત ચમચીની મદદથી આવી રીતે ચલાવી અને ત્યારબાદ મિક્સ કરી લેવું। અહીં ગેસની ફ્લેમ છે અત્યારે મીડિયમ ટુ લો રાખવાની છે। હવે તવીથાની મદદથી આ બેટરને આપણે સતત ચલાવતા રહીશું અને ગેસની ફ્લેમ હવે લો કરી દેવાની છે। તો તમે જોઈ શકો છો બેટર અત્યારે એકદમ પતલું છે। જેમ જેમ એ કૂક થશે એમ ઘાટું થતું જશે। તો થોડી વાર થશે એટલે બેટર છે પહેલાં કરતાં થોડું ઘાટું થઈ ગયું છે। અને અહીં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જે તવીથો છે એ સતત ચલાવશો તો તમારું બેટર નીચે ચોંટશે નહીં અને ગાંઠા પણ નહીં પડે। તો થોડી જ વારમાં બેટર એકદમ ઘાટું થવા લાગશે અને આ બેટર કૂક થઈ જાય એટલે એ પેન છોડી દેશે અને એક શેપ છે હોલ્ડ કરવા લાગશે। તો લગભગ 8 થી 10 મિનિટ જેવો સમય થવા આવ્યો છે અને તમે જુઓ તો બેટર એકદમ ઘાટું થઈ ગયું છે અને એનો શેપ પણ હોલ્ડ થાય છે। તો આપણું આ બેટર સરસ રીતે કૂક થઈ ગયું છે। ગેસ બંધ કરી દેશું અને આ બેટરને આપણે નીચે ઉતારી લઈએ। હવે સૌથી છેલ્લે આપણે અહીં 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું। ગરમ મસાલો આવી રીતે બેટર કૂક થઈ જાય ત્યારબાદ જ ઉમેરો। અને અહીં 2 કપ જેટલી ઝીણી સમારેલી એકદમ તાજી કોથમીર છે એ ઉમેરવાની છે। અહીં કોથમીરનું પ્રમાણ ઝાઝું જ રાખવાનું, કારણ કે આપણી રેસીપીનું નામ જ કોથમીર વડી છે। અને આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું। તો આપણું એકદમ પરફેક્ટ બેટર છે કૂક થઈને તૈયાર થઈ ગયું છે અને કોથમીર પણ મિક્સ થઈ ગઈ છે। તો અહીં એક પ્લેટ છે એને તેલથી ગ્રીસ કરી લેશું અને એમાં જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે આમાં રાખી દેવાનું છે અને સરસ રીતે આપણે તવીથાની મદદથી એને સેટ કરી લઈશું। એક વખત પ્લેટમાં સેટ થઈ જાય ત્યારબાદ આવી રીતે વાટકો છે એને નીચે તેલ લગાવી અને ઉપરની સાઈડ આવી રીતે ફેરવી દેશું એટલે એક સરખું થઈ જાય। તો હવે આપણે આ કોથમીર વડી છે એને સેટ થવા દેવા માટે અડધીથી પોણી કલાક જેટલો સમય લાગશે। ત્યારબાદ એને ચેક કરીશું। તો અડધીથી પોણી કલાક પછી તમે જુઓ તો એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે। હવે આપણે આના સ્ક્વેર શેપના પીસીસ છે કટ કરી લેવાના છે અને ત્યારબાદ કોથમીર વડી છે એને તળીને સર્વ કરવામાં આવતી છે, પણ તમે જો આમનમ પણ સર્વ કરો તો પણ ચાલે, એકદમ ટેસ્ટી લાગે છે। કારણ કે આપણે આમાં શીંગદાણા ઉમેર્યા છે, આદુ મરચાંની તીખાશ છે અને તલ છે એ પણ આ કોથમીર વડીને સારો ટેસ્ટ આપે છે। પણ આપણે અત્યારે કોથમીર વડી જેવી રીતે તળીને સર્વ થતી હોય છે એવી રીતે તળીને જ સર્વ કરીશું। તો અહીં એકદમ પોળા વાસણમાં મેં થોડું તેલ ગરમ કરી દીધું છે અને ડીપ ફ્રાય કરવાની જરૂર નથી, તમે શેલો ફ્રાય પણ કરી શકો। તો થોડું તેલ ઉમેરી અને આવી રીતે કોથમીર વડી છે એને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન જેવી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે। તમે પોળું વાસણ લ્યો તો એકસાથે ઘણી કોથમીર વડી છે તળાય છે અને જો તમારે ડીપ ફ્રાય કરવું હોય તો તમે એને ડીપ ફ્રાય પણ કરી શકો છો। તો લગભગ મીડિયમ ગેસની ફ્લેમ પર તમે 2 થી 3 મિનિટમાં નીચેની સાઈડ તમે જુઓ તો એકદમ ગોલ્ડન જેવી થવા આવી છે અને આ જ રીતથી આપણે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય એટલે કોથમીર વડીને કાઢી લેશું અને આ જ રીતે બધી બેચ છે તળી લેશું। તો મારી પાસે કોથમીર વડી તળાઈને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એને સોસ સાથે સર્વ કરીએ। અહીં મેં બંને રીતે સર્વ કરી છે,
એક તો કોથમીર વડીને જે આપણે કૂક કરીને સ્ટીમ કરી હતી એ, અને એક તળીને. તો આશા રાખું રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.